सब साउणम ऐसो पंचन मुक्कारो सब पाप पणा सुनो मंगलानंद सबे सिंबड़ मम वही मंगलम मंगलम भगवान वीरो मंगलम गौतम प्रभ मंगलम स्थूलिभद्राजा जैन धर्मोस्त मंगलम ओंकार बिंदु संयुक्त नित्यम ध्यायन्ति योगिना कामदम मोक्षदम चैव ओंकाराय नमो नमः ज्ञानम तिमिरन्ननम ज्ञानंजन शलाकया नेत्रमुन्मीलितम येन तस्मै श्रीगुरवे नमः सर्वारिष्ट प्रणाशाय सर्वाभीष्टार्थदायिने सर्वलब्धि निधानाय श्री गौतम स्वामी ने नमः। गणधरवाद परमात्मानी आ 11 प्रकरण विद्वानों एवं ब्राह्मण पंडितों साथेनी चर्चा विचारणा जे विषय बन्यो छे आ गणधरवादनो विविध शाश्वत सनातन एवं तत्वों ए तत्वों प्रत्ये कंक ने कंक मननी अंदर शंका वेदना कॉन्ट्राडिक्टरी वातों ने सांभळी अने आ 11 ब्राह्मणों ने थयेली हती। अभिमान एवो हतो के कोई नी सामे ए शंका प्रगट करे नहीं, एटला माटे अत्यार सुधी में एमनी आ शंकाओ आमने आम रही गई हती, एनुं निराकरण थई शक्युं नहोतुं। आजे एवुं थयुं के परमात्मा महावीर देवना समवसरण नी अंदर बधानुं जवानुं थयुं ने एक पछी एक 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 ब्राह्मणोनुं शंकानुं निवारण परमात्माए कर्युं छे। 6 गणधरो विषे आपणे जोयुं हतुं, 6 पंडितों विषे आपणे जोयुं हतुं, गणधर तो पछी जी थया। एना पछी 7મા નંબરમાં मौर्य पुत्र नामना ब्राह्मण आव्या। मौर्य पुत्र नामना विद्वान पंडित जी ए अहीं समोसरण नी अंदर पधारेला छे। हवे एमने मनमां देवताओ छे के नहीं एना विषे शंका छे। जो देवताओ छे के नहीं, जो शंकानुं कारण शुं हतुं के वेद पदो एमने वांच्या हता ने एनी अंदर एक पद एमने वांचवामां आव्युं, को जानाती मायोपमान गीरवाणा इंद्र यम वरुण कुबेरादीन। एटले के मायारूपी इंद्रजाळ जेवा जणाता इंद्र यम वरुण कुबेर वगैरे देवो छे के नहीं ए कोण जाने, को जानाती मायोपमम। आ जे शब्द हतो तो एमणे पकड़ी लीधुं के मायोपमम आ बधी इंद्रजाळ छे, बधी माया छे, वास्तवमां आ बधुं कंई छे नहीं, बधुं माया जाळथी रचायेलुं छे, बाकी एनी वास्तविक आइडेंटिटी नथी, एम वातने पकड़ी अने एवी दृढ़ मान्यता एमणे करी लीधेली हती। अने बीजी बाजु एमना वांचवामां बीजा शब्दो पण हता ज के स एष यज्ञायुधी यजमानो जसा स्वर्ग लोकम गच्छती। एटले के यज्ञ रूपी शस्त्र ने धारण करनार आ यजमान सीधो स्वर्ग में निश्चित रूपे जाए छे। आ वेद वाक्य शुं कहे छे के यज्ञ जे सतत करावे, जो यज्ञ क्रियाकांड एटले धर्मनी प्रवृत्ति, कोई जे बधा धर्म छे ने बधा पोतपोताना धर्म प्रमाणेनी वात करवाना होय, એટલે બધાના વેદ શાસ્ત્રો કે આગમો કે જે પણ હોય એની અંદર ક્રિયાત્મક જે ધર્મ હોય એ પોતપોતાની માન્યતા પ્રમાણેનો હોય, સિદ્ધાંત જે છે એ સનાતન સિદ્ધ અને શાશ્વત છે, એની અંદર કોઈ ફેરફાર નહીં આવે, પણ દરેક ધર્મોની અંદર રિચ્યુઅલ્સની અંદર કંઈક ને કંઈક ફેરફારો આવ્યા કરવાના। આપણે પૂજા પાઠ અનુષ્ઠાન વગેરે કરીએ, સ્થિતિ વંદન આદિ કરીએ, તપ જપ વગેરે કહીએ, અને આ લોકો યજ્ઞ કહે, યજ્ઞ એમની અંદર પવિત્ર વસ્તુ છે, સતત જે યજ્ઞ કરે છે એ સીધો સ્વર્ગમાં જાય છે એવી એમની માન્યતા છે। કારણ કે એ લોકો એમ માને કે યજ્ઞ કરવાથી પુણ્યકર્મ બંધાય, શુભ કર્મ બંધાય, અને શુભ કર્મને ભોગવવા માટે ક્યાં જવું પડે, સ્વર્ગમાં જવું પડે। તો એક બાજુ આ વાક્ય પણ એમને જાણવામાં આવ્યું, પછી ઓલો વાક્ય તો છે કે અગ્નિહોત્રમ જુહુયાત સ્વર્ગ કામ, એકને અગ્નિહોત્ર કર યજ્ઞ કર્મો તો નિશ્ચિત જ નક્કી તમે સ્વર્ગની અંદર જવાના છો। પછી એવો જ બીજો વાક્ય એમનો વેદનો જોવામાં આવ્યું, અપામ સોમ મમૃતા અભૂમ અગમત જ્યોતિ રવિયામ દેવાન। એટલે સોમરસ પીને તેઓ દેવ થયા, એટલે કોઈકનું ચરિત્ર એમણે વાંચ્યું હશે કે કોઈકની કથા એમણે વાંચી હશે, એ કથાની અંદર
એમને વાંચવામાં આવ્યું, સોમરસ પી અને પછી તેઓ દેવ થયા, એટલે અમૃત રસ એમને પ્રાપ્ત થયું અને પછી એ દેવ થયા અને સ્વર્ગ લોકમાં ગયા. તો આ બંને પ્રકારના કોન્ટ્રાડિક્શન ગડમથડો મનની અંદર ચાલતી હતી કે છે કે નહીં. વાસ્તવમાં જો બધું માયા છે તો આ વાક્યો બધા શું કહે છે કે તમે સ્વર્ગમાં જશો, સ્વર્ગમાં જશો, દેવ થશો, દેવ થશો. તો જો ના હોય તો આ વાક્ય પણ નવું છે. એટલે બધી એટલે એટલા માટેનું કન્ફ્યુઝન છે. તો પરમાત્માએ કહ્યું કે જુઓ, દેવ છે કે નહીં આ શંકાનું નિવારણ તો તમે સ્પષ્ટ રીતે કરી શકો છો. અત્યારે અહીંયા બેઠા બેઠા તમને પ્રત્યક્ષ દેવોને જોઈ શકો છો. જો આ સમોસરણ છે, સમોસરણની અંદર કઈ કેટલાય દેવતાઓ આવેલા હતા. પરમાત્માએ એમના તરફ ઈશારો કરીને બતાવ્યું કે જુઓ, આ મનુષ્યથી જુદા વૈક્રિય શરીરધારી અને રૂપ લાવણ્ય વગેરેથી સારી કક્ષા, ઉત્કૃષ્ટ કક્ષા, મનુષ્ય કરતા પણ કઈ ઉત્કૃષ્ટ કક્ષાના આ બધા જ જે અહીંયા પરસાદાની અંદર બેઠેલા છે, આ બધા જ દેવો છે, પ્રત્યક્ષ દેખાય છે. જો આમ નોર્મલી દેવો સંસારની અંદર આવે નહીં, કારણ કે સંસારનું વાતાવરણ એમને અશુચિમય લાગે છે, સંસારની ગંધ એમને દુર્ગંધ સ્વરૂપ લાગે છે અને એટલા માટે એ આવવાનો પ્રયત્ન સુધા કરતા નથી. પહેલાના સમયની અંદર માંત્રિક બળે અથવા કોઈ વિશેષ પુરુષોના આહવાનાદીના બળે દેવો પ્રગટ થતા હતા, પણ અત્યારે વર્તમાનમાં એવા કોઈ પ્રભાવક અને સાત્વિક પુરુષોનો પણ અભાવ, અથવા તો એવા પુરુષો હોય તો પણ એમની મંત્ર શક્તિ આદિનો પણ અભાવ થઈ ગયો છે. એટલા માટે દેવોને હાજર કરવા આ કાળની અંદર શક્ય નથી. પણ એ સમય હતો જ્યારે તીર્થંકર પરમાત્મા વિચરતા હતા, અને તીર્થંકર પરમાત્મા માટે કહેવાય કે કોઈ પણ સમયે, કોઈ પણ સમયે 1 કરોડ દેવતાઓ પરમાત્માની સેવામાં હાજર હોય. કોઈ પણ સમયમાં, કોઈ એવો સમય નથી એમના જીવનનો કે ભાઈ કરોડ દેવતા મિનિમમ એમના એમની સેવામાં હાજર ન હોય. આ તો તીર્થંકર પરમાત્માઓ વગેરે સાધના પોતાના બળે કરી છે. નહીં તો ઇન્દ્ર મહારાજા તો પરમાત્માને કહ્યું હતું, હું તમારી સેવામાં સતત હાજર રહું જેથી તમને કોઈ કષ્ટો કે ઉપસર્ગો ન આવે. ભગવાન મહાવીર દેવને ઇન્દ્ર મહારાજાએ કહેલું કે હું તમારી સેવામાં સતત હાજર રહું, પણ પરમાત્માએ કહ્યું કે ના, તીર્થંકરો પોતાની સાધના સ્વના બળથી એટલે આત્મિક બળથી કરે છે, એ અન્ય કોઈની સહાયતા લેતા નથી. એટલા માટે એ ત્યારે ત્યાં રોકાયા નહીં. પણ એ સમયે દેવોની આવન જવન સતત ચાલુ હતી. પછી ઉવસગહરમ સ્તોત્ર, આપણો જે મહાન પ્રભાવક એવો ઉવસગહરમ સ્તોત્ર, એની જો કથા તમે સાંભળી હોય તો ભદ્રબાહુ સ્વામીજીએ એની અંદર મંત્રતંત્ર એવા ભરપૂર ભરેલા હતા. ઉવસગહરમ સ્તોત્ર અત્યારે જે 5 ગાથાનું છે એ પહેલા 7 ગાથાનું હતું. 5 ગાથાનું છે જે પહેલા એની પાછળની 2 ગાથાઓ એક્સ્ટ્રા એડિશનલ હતી. 7 ગાથાનું ઉવસગહરમ સ્તોત્ર ભદ્રબાહુ સ્વામીએ રચેલ, એની અંદર મંત્ર તંત્રાદિ એટલો ભરપૂર હતો કે આ ઉવસગહરમ સૂત્ર બોલાય અને દેવોને હાજર થવું જ પડે. કેટલી પ્રભાવકતા એ મંત્ર શાસ્ત્રોની અંદર હશે કે આ સ્તોત્ર બોલાય અને દેવોને હાજર થવું જ પડે, ભલે ભાવથી બોલાય કે વિના ભાવે બોલાય, માત્ર બોલો એટલે દેવોને હાજર થવું પડે. કેવી એમની બંધન શક્તિ હશે અને કેવા આ મંત્રાક્ષરોની અંદર બધી ગોઠવણો એ પ્રકારની હશે કે દેવોને ત્યાં આવવું જ પડતું હતું. પણ પછી છે ને લોકોની માન્યતાઓ બગડવા લાગી, એટલે લોકોએ શું કર્યું, માંથી બગડવાના કારણે લોકોએ શું કર્યું કે પછી પોતાના ઘરના કામો વગેરે બધું દેવોની પાસે કરાવવા લાગ્યા. હવે કઈ એવા કામો હોય કે પોતાને કરવા ન ગમતા હોય તો તરત જ ઉવસગહરમ બોલે, દેવોને બોલાવે ને પછી દેવો આવે એટલે દેવોને કહે કે તમે આ બધું કામ કરી દો. તો લોકોની આ મતિ, જો સન્મતિ દુર્લભ છે, સારી મતિ દુર્લભ છે અને કુમતિ બહુ ઈઝી છે. કે આવો સૂત્ર અદ્ભુત મળ્યો હોય તો એનો ઉપયોગ સત્કાર્યો માટે કે આત્માના ઉત્થાન માટે કરવાની જે સારી મતિ છે એ બહુ દુર્લભ હોય, અને એની દુર્મતિ એનો ખોટો યુઝ કરી લેવો એ એકદમ ઈઝી છે. લોકોને ખબર પડે કે ભાઈ દેવો આવે છે અમારી સેવામાં તો કામ કરાવી લો. અને આ અનાદિના જે સંસ્કારો છે ને એ આપણને
નેગેટિવિટી તરફ લઈ જવા માટે બહુ ઇઝીલી સહાયક બને છે, અને પોઝિટિવિટીમાં લઈ જવા માટે બહુ કઠિન છે. જેમ પાણી છે, પાણીને ઉપર ચડાવવો હોય, ટાંકામાં ઉપર ચડાવવો હોય તો એને ફોર્સ આપવું પડે, એને પંપનો, વોટર પંપનો, મોટરનો ફોર્સ આપવું પડે. પણ પાણીને જો નીચે પાડવું હોય તો ઇઝીલી એને જરાક ઢાળ મળે અને એ પોતાની મેળે ઢાળ તરફ પાણી વળ્યા કરે. તો આમ નેગેટિવિટી નેગેટિવિટીના સંસ્કાર, અશુભ સંસ્કારો અનેક ભવોથી ગુંટાઈ ગુંટાઈને આવેલા છે. એટલે દેવોને બોલાવવા એક વાત છે, અને પછી દેવોની પાસે આવું અપકૃત્ય વગેરે કરાવવું એ બીજી વાત છે. તો દેવો કંટાળી ગયા. આખરે ધર્ણેન્દ્રજીએ ભદ્રભાવ સ્વામીને પ્રાર્થના કરી, મહેરબાની કરી અને આ બે ગાથાઓ તમે કાઢી નાખો, નહીં તો લોકો અમને એટલો પરેશાન કરી નાખે છે કે છોકરાઓ અશુચિ કરે તો એની સાફ સફાઈ પણ અમારે કરાવે, વાસણો કપડાઓ વગેરે ધોળાવવાનું પણ કામ પણ અમારી પાસે કરાવે છે. તો ભદ્રભાવ સ્વામીને પણ લાગ્યું કે ખરેખર આ તો લોકોની અજ્ઞાનતા છે. એટલે ભદ્રભાવ સ્વામીજીએ પોતાની માંત્રિક શક્તિથી આ બે ગાથાઓ કાઢી નાખી. જેમના મનની અંદર આ બે ગાથાઓ યાદ હતી એમના મનમાંથી પણ ભૂલાવી નાખી, અને પછી કાયમ માટે આ બે ગાથાઓ આપણી પાસેથી જતી રહી. તો કહેવાનું તાત્પર્ય એ છે કે એ સમયની અંદર માંત્રિક બળ વગેરેથી દેવોનું આકર્ષણ થઈ શકતું, અને દેવો પણ એ સમયે આવતા. પછીથી દિવસે દિવસે આ અવસરપીણી કાળ છે. અવસરપીણી કાળની અંદર જો એ સમયમાં પણ આટલો સારો બધું હોવા છતાં પણ આટલા સારા સદગુરુ ભગવંતો, એટલે જ્ઞાન વગેરે બધું ઉચ્ચ કક્ષાનું હોવા કરતા પણ આ બધું હોવા છતાં પણ લોકોએ દેવોનો આવો ઉપયોગ કરવાની મતિ બતાવી, તો દિવસે દિવસે આ મતિ તો વધારે ને વધારે નેગેટિવ થતી જાય છે આ અવસરપીણી કાળના કારણે. એટલે પછી દેવોએ આવવાનું જ બંધ કર્યું કે ભાઈ હવેથી મનુષ્ય લોકની અંદર આવવાનું જ નહીં. તો એ સમયની અંદર પરમાત્મા તીર્થંકર જ્યારે હાજર હોય ત્યારે તો દેવતાઓ સતત હાજર રહેતા, એટલે પરમાત્માએ તો પ્રત્યક્ષ જ દેવોને દેખાડી દીધું ભાઈ આ જો આ શું છે, આ જો એ આઈડેન્ટિટી એમની ના હોય તો અહીંયા કોણ ઉભા છે. તો પ્રત્યક્ષ રીતે જોવાથી એકદમ સ્પષ્ટ થઈ જાય, સ્પષ્ટમ પ્રત્યક્ષમ. જો પ્રત્યક્ષ જોવામાં આવે, જો આપણે કોઈ વાત વાંચી હોય અને એ વાત આપણી નજરની સામે આવે ડાયરેક્ટ, તો એકદમ મગજની અંદર અસર ફિટ થઈ જાય કે ના એ મેં વાંચ્યું હતું એ બરાબર છે, એકદમ મગજની અંદર બેસી જાય. તો હવે પ્રત્યક્ષ રીતે પરમાત્માએ બતાવ્યા તો એમને એમની શંકાનું આમ તો નિવારણ થઈ ગયું હતું. પણ પછી પરમાત્માએ કહ્યું કે તમને શંકા શેના કારણે થઈ, કે તમે જે વેદ વાક્યની અંદર માયોપમમ, માયાની ઉપમા, માયાની ઉપમા આપવામાં આવી હતી અને તમે એને માયા જ સમજી લીધી, માયાની ઉપમા આપવામાં આવી હતી અને તમે એને માયા જ સમજી લીધી. જેમ માણસને કોઈને ઉપમા આપવામાં આવે, ભાઈ તું તો ગધેડા જેવો છે, માણસને કોઈ આડો અવળો ચાલતો હોય અને બરાબર રીતે વર્તન ન કરતો હોય સમાજ સોસાયટી વગેરેની અંદર, તો કોઈ એને ગધેડાની ઉપમા આપે, ભાઈ તું ગધેડા જેવો છે, ગધેડા જેવો છે. પણ જો કોઈ એવો અર્થ કરે કે આ ગધેડો છે, એની બાજુમાં નહીં જતા એ લાત મારી દેશે, તો એ તો ખોટું છે. એટલે એ ગધેડો નથી, પણ ગધેડા જેવી એને ઉપમા આપવામાં આવી છે. તો પરમાત્માએ શું કહ્યું કે માયોપમમ, કે સંસાર દેવો વગેરે આ બધું માયા નથી, બધું જ કઈ છે નહીં, શૂન્ય છે અને બધું જ આ માયા જાળ છે, ઇન્દ્રજાળ છે એવું નથી, પણ માયાની ઉપમા આપવામાં આવી. એટલે કે જે માયાની જેમ અનિત્ય છે, માયા જાળની જેમ આ બધું અનિત્ય છે. એટલે દેવ ભવ પણ, દેવ આયુષ્ય પણ, સ્વર્ગના મોટા મોટા આયુષ્ય અને સ્વર્ગની રિદ્ધિ સિદ્ધિ અને સંપત્તિ વગેરે જે ભૌતિક પરાકાષ્ઠાનું સુખ, એ પણ અનિત્ય છે એમ આ વાક્યનું કહેવું છે. માયોપમ, માયાની ઉપમા વાળું છે, એટલે આ બધું પણ જતું રહેવાનું છે. જો એમ ધારીને તું બેઠો હોય કે ભાઈ હું
કાયમી યજ્ઞ કરતો રહું કરતો રહું કરતો રહું ને યજ્ઞના કારણે મને સ્વર્ગે જવા મળે, અને સ્વર્ગમાં તો પછી સુખ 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 ને સુખ જ છે. તો પરમાત્માએ કહ્યું એનાથી તું ચેતી જા કે ભાઈ સ્વર્ગ પણ તારું અલ્ટિમેટ ડેસ્ટિનેશન નથી. સ્વર્ગની અંદર પણ શાશ્વત કાળ માટેનું સુખ નથી, સ્વર્ગનું આ ભૌતિક સુખ પણ એનું અંત આવવાનું છે. એટલે કે આંખ મીચાશે ત્યાં પણ આંખ મીચાશે, આયુષ્ય પૂરું થશે એટલે બધું જતું રહેવાનું છે. આટલી સુંદર વાવડીઓ ને આટલો રંગરાગના સાધનો, મોજ મજા, નાટક ચેટક, આ તે બધું, સાગરોપમો ને સાગરોપમો સુધી આ ચાલ. દેવતાઓનું મિનિમમ આયુષ્ય કેટલું? તો કે 10,000 વર્ષ. દેવતાનું મિનિમમ આયુષ્ય 10,000 વર્ષ, અને મેક્સિમમ આયુષ્ય કેટલું? તો 33 સાગરોપમ. સાગરોપમ, સાગરની ઉપમા જેને આપવામાં આવે એટલો કાળ તો સાગરોપમ કહેવાય. આવો 33 સાગરોપમ નો કાળ, એટલે કેટલો દીર્ઘ કાળ. એ દીર્ઘ કાળ પણ રંગરાગ ની અંદર ખૂટી જાય છે. એટલે ઓલા પડખો ફેરવે, એક પડખો ફેરવે, નાટક જોતા હોય એ એટલા બધા સુખની અંદર મગ્ન હોય કે એ નાટક જોતા હોય અને એક બાજુ એક પડખે રહીને નાટક જોતા હોય, 32,000 વર્ષો એમાં નીકળી જાય તો એ ખબર ના પડે. પણ આટલા આટલા સુખની પરાકાષ્ઠા હોવા છતાં પણ આખરે એ બધું અનિત્ય છે. પરમાત્મા એમ બતાવવા માંગે છે, બધા માયાની ઉપમા વાળો છે. એટલે માયા જાળની ઉપમા જેને આપવામાં આવી છે એ આ સંસાર છે, અને આ સંસારથી ની અંદર જ આ સ્વર્ગલોક છે. એટલે તું એમ નહીં માનતો કે તું સ્વર્ગમાં ગયો એટલે તું મુક્ત થઈ ગયો, કારણ કે અન્ય ધર્મની અંદર છે ને મુક્તિની સ્પષ્ટતા ઘણા ઠેકાણે મળતી નથી. અન્ય વેદો વગેરેની અંદર મુક્તિની સ્પષ્ટતા વગેરે મળતી નથી, કે એમને છે ને આ વારંવાર આ સ્વર્ગકામો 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 અગ્નિહોત્રમ યજ્ઞ સ્વર્ગકામો ધર્મ, એટલે એમ વારંવાર એ જ વાક્યો આવે છે કે સ્વર્ગ મેળવવા માટે તું ધર્મ કર, સ્વર્ગ મેળવવા માટે તું યજ્ઞ કર, સ્વર્ગ મેળવવા માટે તું સારા કાર્યો કર. એટલે સ્વર્ગ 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 એ જ ઘૂંટાતું આવ્યું છે. તો પછી મુક્તિ માટેની માન્યતાઓ એમની એટલી બધી સ્પષ્ટ નથી. તો પરમાત્મા અહીંયા કહેવા માંગે છે કે સ્વર્ગાદિ પણ આ સંસારનો જ એક અંગ છે. સંસાર જો અનિત્ય છે તો સ્વર્ગાદિના સુખો પણ અનિત્ય છે. વર્ષોના વર્ષો પણ એ સુખને ભોગવતા જતા રહેવાના. એટલે ત્યાં પણ આયુષ્ય પૂરું થઈ જવાનું, આંખો મીચાઈ જવાની, એટલે પાછો ફરી પાછો આ સંસારના દુઃખમય ચક્રની અંદર તો તું આવી જ જવાનું. તું કમ્પ્લીટલી એનાથી સંસાર ચક્રથી મુક્ત નહીં થઈ જાય જો તું સ્વર્ગની અંદર જઈશ તો પણ. તો પરમાત્મા એનાથી આપણને એમને તો સમજાવે છે પણ આપણને પણ ખૂબ જ જાગૃત કરાવે છે કે ભાઈ તમે ધર્મની આરાધના કઈ કયા લક્ષ્ય સાથે કરો છો. આપણને પરમાત્મા શું જાગૃત કરે છે, ભાઈ ધર્મની આરાધના કયા લક્ષ્ય સાથે કરો છો? પુણ્ય બાંધવાના લક્ષ્ય સાથે કે કર્મની નિર્જરાના લક્ષ્ય સાથે? બે પ્રકારે ધર્મ માટેનું આ ધર્મ કરવા માટે પાછળ ફોર્સ છે, કાં તો પુણ્ય બંધાય અને કાં તો કર્મની નિર્જરા થાય. તો પુણ્ય બાંધવા માટે જો કરાતો ધર્મ છે તો એ થોડો ઘણો આવો દેવતાઈ સુખ કે આવો ઉત્તમ પ્રકારનો સુખ કે સાધનો કે સામગ્રીઓ કે સંપત્તિ કે સત્તા એ બધું અપાવી અને જતું રહેવાનું. પણ કર્મ નિર્જરાના લક્ષ્ય સાથે જો ધર્મ કરેલું હશે તો નિર્જરિત થઈ ગયેલા કર્મ, કર્મથી નિર્જરા થતી જાય તેમ તેમ આત્મા મુક્તિની વધુ ને વધુ નજીકમાં પહોંચી શકે. એટલે ક્યારે પણ પુણ્ય મેળવવા માટે ધર્મ કરવાનું નથી, પુણ્ય મેળવવા માટે ધર્મ કરવાનું નથી, કારણ કે પુણ્ય પણ એ અલ્ટિમેટલી તો બંધન છે. એ પુણ્યની અંદર જો છકી ગયા, પુણ્યની અંદર પણ જો જાગૃતિ ન રહી, ઉપયોગ દશા ન રહી, તો એ પુણ્ય દ્વારા એ પુણ્યને ભોગવતા ભોગવતા નવા કર્મો બાંધી દેવાશે,
જો દેવતાઓ આટલા પુણ્યની સામગ્રી, આટલી ભૌતિક સુખની સામગ્રી છે, એની અંદર એટલા બધા મગ્ન છે, એટલા બધા ડૂબેલા છે, પણ એની અંદર આસક્તિના કારણે જો ત્યાં સમ્યક દર્શન લઈને ન ગયા હોય તો આ બધા સાધનો વગેરે સુખ સંપત્તિ ની અંદર એટલા બધા આસક્ત થઈ જાય, અને એ આસક્ત થઈ જવાના કારણે ત્યાંથી મૃત્યુ પામીને સીધા એકેન્દ્રિયમાં પહોંચી જાય. કારણ કે આ બધી એકેન્દ્રિય વસ્તુઓનો ફ્લેવર એમને ગમે છે, એકેન્દ્રિય વસ્તુ એમને ગમે છે, અને એની અંદર તીવ્ર આસક્તિ હોવાના કારણે ત્યાંથી મૃત્યુ પામી, અને જ્યાં આસક્તિ ત્યાં ઉત્પત્તિ. એ ન્યાય પરમાત્મા કહે છે કે આ દેવાદી સીધા આવા સુખોની પરાકાષ્ઠામાંથી સીધા એકેન્દ્રિયપણાની અંદર પહોંચી જાય. તો આપણને જાગૃત કરવા માટે પરમાત્મા આપણને બતાવે છે, એટલે પરમાત્માએ કહ્યું કે તમારા વેદોની અંદર પણ આ માયોપમમ બતાવવામાં, માયોપમમ એવી દેવોને ઉપમા આપવામાં આવી, સ્વર્ગને ઉપમા આપવામાં આવી કે માયા માયાની ઉપમા વાળું છે. તો એનાથી તમારે પણ જાગૃત થવાનું છે કે ભાઈ એ પણ અનિત્ય છે, એના સુખો પણ જતા રહેવાના છે. જો દેવો હોય, પરમાત્મા એમને સમજાવે છે, જો દેવો હોય નહીં તો આટલા વર્ષોથી તમે વેદો ભણો છો, આ યજ્ઞ ક્રિયાકાંડો વગેરે તમે કરો છો, એની પાછળનો જે સ્વર્ગ મેળવવાનો ઉદ્દેશ વગેરે છે એ તો બધું જતું રહેશે, એટલે તમારી આ ક્રિયાઓ બધી નિષ્ફળ અને શૂન્ય રીતે કોઈ પણ લક્ષ્ય વિના કરાતી ક્રિયાઓ થઈ જશે. એટલે આ બધું અસ્તિત્વ છે ત્યારે જ એના રિલેટેડ વાતો કરાઈ હોય. જો સ્વર્ગાદીનું અસ્તિત્વ ન હોય, સ્વર્ગ કે નર્કનું વગેરે અસ્તિત્વ ન જ હોય, તો એના રિલેટેડ વાતો પણ આ જગતની અંદર થાય નહીં. તો પરમાત્માએ કહ્યું કે શુભ કર્મો જે છે એ શુભ કર્મો બાંધવામાં આવે તો એ શુભ કર્મનો ઉદય સુખ હોય છે. તો આ જગતની અંદર એક હદ સુધીનું, એક કક્ષા સુધીનું સુખ ભોગવી શકાય, પણ એનાથી અતિ તીવ્ર શુભ કર્મ હોય તો એ શુભ કર્મના ભોગવવા માટે સ્વર્ગાદિકની વ્યવસ્થા પણ જગતની અંદર રહેલી છે. એના પછી આઠમા નંબરના શિષ્ય આવ્યા, બ્રાહ્મણ આવ્યા, અકંપિત અકંપિત બ્રાહ્મણ 300 શિષ્યોની સાથે પધાર્યા હતા. એમને નર્ક હશે કે નહીં, નરક હશે કે નહીં એ શંકા હતી. કારણ કે દેવો તો છે, ઠીક છે, દેવોને આપણે જોઈ શકીએ છીએ સમોસરની અંદર કે દેવતાઓ વિશે જાણી શકીએ છીએ, પણ નરક હશે કે નહીં એવી શંકા એમને હતી. કારણ કે એમણે વેદના વાક્યો એ પ્રમાણે વાંચ્યા, ન હિ વૈ પ્રેત્ય નરકે નારકા સંતિ, એટલે કે જીવ મટીને નરક થતો નથી અથવા તો પરલોકમાં નરક નથી એવો આ વાક્ય કહે છે. ન હિ વૈ પ્રેત્ય નરકે નારકા સંતિ, એટલે નરકમાં નારકો હોતા નથી એવો એ વાક્ય કહે છે. અને બીજી બાજુ એમણે આ વાક્ય વાંચ્યું કે નારકો વૈ એષ જાયતે ય શુદ્રાન્નમ માશ્રતિ, એટલે કે એ વેદોની અંદર એમ કહેવામાં આવ્યું કે જે બ્રાહ્મણ થઈને શુદ્રના હાથનું અન્ન ખાય તે નરકમાં જાય. એટલે એ નરકમાં જાય, માટે નરકનું અસ્તિત્વ છે. એટલે એક બાજુ એ વાક્યમાં કહે છે કે નરક છે, અને ઓલા વાક્યની અંદર એમને જાણવામાં આવ્યું કે નરકનું અસ્તિત્વ નથી, તો એટલા માટે કન્ફ્યુઝન થઈ ગયેલું. તો પછી પરમાત્મા એ સ્પષ્ટ કર્યું કે આ જે વાક્ય છે, ન હિ વૈ પ્રેત્ય નારકે નરકે નારકા સંતિ, એટલે આ વાક્ય અભાવ દર્શક નથી કે નરક નથી એવું આ વાક્યનું કહેવું નથી, પણ આ વાક્યનું કહેવું શું છે કે જેમ આ પૃથ્વી ઉપર મેરુ પર્વત આદિ કે જંબુદ્વીપ, મહાવીર ક્ષેત્ર આદિ અને શાશ્વત નદીઓ વગેરે આદિ એ બધું શાશ્વત છે, તેમ નરકમાં નારકીઓ શાશ્વત નથી. જેમ આપણે જોયું હતું કે ઓલા ભાઈએ નીચેથી બૂમ મારી કે ભાઈ ફલાણા ભાઈ, કાંતિભાઈ બે ત્રણ વાર બૂમ મારી, અને ઉપરથી એના પત્નીએ જવાબ આપ્યો કે ભાઈ કાંતિભાઈ નથી. તો કાંતિભાઈ નથી આટલું શબ્દ માત્ર બોલ્યા તો એનાથી એ સમજવાનું હતું કે કાંતિભાઈ આ સમયે અહીંયા નથી, કાંતિભાઈ આ સમયમાં અહીંયા નથી, કાંતિભાઈ આ જગતની અંદર જ નથી, એવું એ શબ્દ
નું અર્થ નથી નીકળતું, એવી એ શબ્દની અભાવ દર્શક એનો અર્થ નથી નીકળતો. તો આવી રીતે જડતાથી કોઈ વ્યક્તિ કોઈ વાક્યનો એકદમ જડતાથી અર્થ કરી લે તો ઘણીવાર એ વાક્ય ખોટું બની જાય છે, એનો અર્થ બરાબર થતો નથી. તો આ અભાવ દર્શક વાક્ય નથી, પણ એવો વાક્ય છે કે નરકે નારકા સંતિ નહિ વૈ પ્રેત્ય, એટલે કે આ નરકમાં નારકો પણ કાયમ માટે રહેતા નથી, શાશ્વત રહેતા નથી, એમ એનું કહેવું છે. તો કાયમ ત્યાં રહેવાનું નથી, એટલે નરકમાં તમારે દુઃખ ભોગવવા માટે કરેલા અશુભ કર્મોનું દુઃખ ભોગવવા માટે નરકમાં જવું પડે એમ છે. પણ પછી એકવાર તમે નરકમાં ગયા તો કઈ શાશ્વત કાળ સુધી નરકમાં રહેવું એવું નથી. નરકનું આયુષ્ય પણ દેવતાઓની જેમ 10,000 વર્ષ મિનિમમ અને 33,000 સાગરોપમ મેક્સિમમ, મિનિમમ 10,000 વર્ષ, એટલે મિનિમમ સામાન્ય પહેલી નરક તમે જાઓ અને મિનિમમ આયુષ્ય પણ તમને જો મળે તો એ 10,000 વર્ષ તો મિનિમમ, અને મેક્સિમમ 33 સાગરોપમનું આયુષ્ય, એટલો જ એ નરકનો સમય છે. પછી તો અવશ્ય મેં નરકમાંથી બહાર આવી શકે, અને નરક મરીને ફરી પાછા નરક થતા નથી, એટલે કે નરકના જીવો ફરી પાછા મૃત્યુ પામી અને ફરી પાછા નારકીમાં જતા નથી, એ બીજી ગતિની અંદર જાય છે. દેવો પણ દેવ થતા નથી, નરકમાંથી ડાયરેક્ટલી દેવભાવની અંદર જઈ શકતા નથી, કાં મનુષ્ય બને અને કાં તિર્યંચ બને. જેવી રીતે દેવો મરીને તરત જ દેવ થતા નથી, બીજો ભાવ તરત જ કન્ટિન્યુટીમાં દેવ તરીકેનો મળતો નથી, કાં તિર્યંચ મનુષ્ય બનવું પડે છે, ડાયરેક્ટલી નરકમાં પણ જઈ શકતા નથી. એવી રીતે નારકો મરીને ફરી પાછા નરક ક્યારે થતા નથી, એટલે બે નરકના ભવો કન્ટિન્યુઅસ ક્યારે પણ જોવામાં નહીં આવે. કોઈ પણ સૂત્ર ચરિત્ર વગેરે પણ તમે વાંચો તો એની અંદર જો પરમાત્મા મહાવીર દેવનું બે વખત પરમાત્મા નરકમાં ગયા, પણ વચ્ચે એમનો ભવ થઈ ગયેલો, નરકમાંથી આવીને સિંહ રૂપે અને પછી ફરી પાછા નરકની અંદર ગયા, તો આવી રીતે વચ્ચે એક ભવ થાય છે. ઉત્કૃષ્ટ પાપ કરનાર નરકે જાય છે, પાપની સજાને ભોગવવા માટે નરકમાં જાય છે. તો એણે કહ્યું કે અહીંયા જ બધી આટલી બધી દુઃખની પરિસ્થિતિઓ વગેરે દેખાય છે કે લોકો દુઃખી છે, લોકો પીડિત છે, લોકોને ખાવાનું નથી, કે અમુક લોકો રીબાઈ રીબાઈને મરે છે, અમુક લોકો કોઢ રોગ આદિથી વ્યાપ્ત છે. આપણે મૃગાપુત્ર મૃગા લોડિયાનું તમે જો ઉદાહરણ જોયું હોય સાંભળ્યું હોય તો ગૌતમ સ્વામીજીએ એ મૃગા પુત્ર લોઢિયાને જોયું અને એમને કંપારી છૂટી કહી કે આટલો દુઃખી જગતની અંદર કોઈ હોઈ શકે? જગતની અંદર કઈ કેટલા દુઃખી જીવો દેખાય? તો બધો દુઃખ ભોગવવાનું જો અહીંયા જગતમાં છે તો પછી નરકની શું જરૂર છે? એવું એમનું માન્ય, એવી એમની માન્યતા બેસી ગઈ હતી મગજની અંદર કે અહીંયા જ બધું દુઃખ દેખાય છે અને અહીંયા જ બધું દુઃખ મળે છે તો પછી નરકની શું જરૂર છે? તો પરમાત્માએ કહ્યું કે અહીંયા તો કમ્પ્લીટલી આપણે છે ને જે હિસાબ ચૂકતે કરવાનું હોય ને એ અહીંયા કમ્પ્લીટલી થાય પણ અને ન પણ થાય. આ જગતની અંદર હિસાબ ચૂકતે કમ્પ્લીટલી થાય કે ન પણ થાય, એટલે કોઈએ એક હત્યા કરી હોય અને કોઈએ 100 જણને માર્યા હોય, કોઈએ 1 જણને માર્યું હોય અને કોઈએ 100 જણને માર્યું હોય, જો 1 જણને મારો અને તમને ફાંસીની સજા મળે તો 100 જણને માર્યા પછી કેટલી સજા થવી જોઈએ? 1 જણને મારો ને ફાંસીની સજા મળે, મૃત્યુદંડ મળે, તો 100 જણને મારો તો કેટલી સજા થવી જોઈએ? પણ ત્યાં એક કેપ આવી જાય છે, ફાંસીની સજા એ અલ્ટિમેટ સજા થઈ જાય છે, એના પછી બીજી કોઈ સજા આપી શકાતી જ નથી. એટલે 100 જણને જે પણ મારે એને પણ મેક્સિમમ સજા તો ફાંસીની જ રહેવાની. તો પછી જે 99 લોકોને માર્યું, જે 1 જણને માર્યું એને પણ ફાંસીની સજા, 100 જણને માર્યું એને પણ ફાંસીની સજા, તો જે 99 લોકો જે વધારે મારવામાં આવ્યા તો એની સજા ક્યાં ગઈ? તો આ બધું હિસાબ, જો આ જગતની અંદર આ બધી હિસાબની ગણતરી આપણે રાખી શકતા નથી, પણ કર્મસત્તા એક એક હિસાબની ગણતરી રાખે છે. કર્મસત્તા ભાવો પ્રમાણે બધા જ હિસાબોની ગણતરી કર્મસત્તા આ સ્પષ્ટ રીતે રાખે છે. એટલે કે
કયા ઉદ્દેશ સાથે માર્યું છે, કેવી રીતે માર્યું છે, કેટલી ક્રૂરતાપૂર્વક માર્યું છે, એ પ્રમાણેના કર્મ બંધ અને કર્મને ભોગવવાનું જે ઉદય વગેરે છે એ બધું જ કર્મ સત્તા નક્કી કરે છે. તો એ જો આવા ક્રૂર પાપો જો જ્યાં સુધી સામાન્ય પાપો હોય ત્યાં સુધી એને ભોગવવા માટે કઈક ને કઈક દુઃખ વ્યાધિઓ પરેશાનીઓ વગેરે અહીંયા થઈ શકે, પણ ક્રૂરમાં ક્રૂર જે પાપો છે એ ક્રૂર પાપોને ભોગવવા માટે આ નર્કની વ્યવસ્થા આ જગતની અંદર શાશ્વત અને સનાતન છે. કે ભલે નરક દેખાતી નથી પણ જો સુખને ભોગવતા માટે દેવભવ સ્વર્ગ પણ જો રહેલું છે, એની શાશ્વતતા રહેલી છે, તો એવી રીતે દુઃખને ભોગવવા માટે કરેલા કર્મના અતિવ્ર ઉદયને ભોગવવા માટે નરક પણ શાશ્વત સદાકાળ માટે રહેલી છે. જો નરક પરમાત્માએ કહ્યું કે નરક દેવતા વગેરે જો આ બધા શબ્દો જગતની અંદર છે તો શબ્દો છે તો પદાર્થ પણ હોવું જ જોઈએ. જો પદાર્થ એવી કોઈ વસ્તુ જ ન હોય તો એનું કોઈ શબ્દ જ ન બને. જગતની અંદર વ્યવહારની અંદર જેટલા પણ શબ્દો આપણે સાંભળીએ છીએ એ શબ્દો બધા સાંકેતિક છે, એક ભાષા છે, ભાષા એ ઉત્પન્ન કરેલા છે. તો ભાષાથી શબ્દ ક્યારે બને, ભાષાથી શબ્દ ક્યારે બને કે જ્યારે એ વસ્તુનું અસ્તિત્વ હોય તો એ વસ્તુના રિલેટેડ એ વસ્તુને દર્શાવનારા શબ્દો બને, નહીં તો શબ્દ બને. નાના નાના છોકરાઓ હોય હજી ભાષા શીખ્યા ન હોય અને ગાંડા ઘેલાની જેમ નાના છોકરાઓ રમતા રમતા કંઈક ને કંઈક બોલ્યા કરે જે સ્પષ્ટ પણ ન હોય, જે સમજાતું પણ ન હોય, તો એમના શબ્દનો કોઈ અર્થ છે? એના શબ્દ માટે કોઈ એ આવી કોઈ આલી ગેલી ભાષા બોલતા હોય અને તમે એના માટે કોઈ ચિત્ર કોઈ વસ્તુ એની તમે કલ્પના કરી શકો કે ના કરાય? કારણ કે એ ભાષા નથી, એ પ્રોપર શબ્દો નથી. જે પ્રોપર શબ્દો છે એ ક્યારે આવે, કંઈક વસ્તુ હોય એના રિલેટેડ એના સંદર્ભની અંદર, તો એના માટેનો શબ્દ ભાષાશાસ્ત્રની અંદર પ્રયોજાય. તો એવી રીતે આપણે કહ્યું કે ભાઈ નારકો કેમ આવતા નથી. અકંપિત કહે છે પરમાત્માને કે દેવતાઓ આવે છે, તિર્યંજો આવે છે, મનુષ્ય આવે છે તમારા સંવસરણની અંદર, તો પછી નારકો કેમ આવતા નથી, આ જગતની અંદર નારકો કેમ આવતા નથી? તો પરમાત્મા કહે છે કે ભાઈ નરક ગતિ એવી ગતિ છે કે જ્યાં સતત દુઃખ દુઃખ અને દુઃખ જ છે. જો ધર્મ વગેરે કરવું જીવનની અંદર આંશિક પણ સુખ હોય ને, આંશિક સાતા સમાધિ હોય, તો ધર્મ કરવાનું મન થાય, સતત દુઃખ દુઃખ અને દુઃખ છે ને એ પણ ધર્મ કરવા દેતો નથી, એટલે એ ધર્મને યાદ સુધા કરવા દેતો નથી. આ તો સામાન્ય દુઃખની વાત છે, ત્યાં તો ક્ષણે ક્ષણ નરકની અંદર તો ક્ષણે ક્ષણ એટલી બધી ભયંકર વેદનાઓ છે કે લોકોને બીજું કાંઈ પણ ભાન સુધા રહેતું નથી. સતત કાં પરમાધામી દેવો એમને પરેશાન કરી રહ્યા છે. જ્યાં જ્યાં જેટલી નરક સુધી પરમાધામી દેવો છે ત્યાં સુધી પરમાધામી દેવો એમને હેરાન પરેશાન કરે છે, અને પછી એ પોતા પરસ્પર વેદનાઓથી એ પીડિત છે, પોતાને એકબીજાને મારે છે, એકબીજાને ઉતાડિત પ્રતાડિત કરે છે અને એકબીજાના દુઃખે દુઃખી થાય છે. ભય, સતત ભય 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 ભયનું વાતાવરણ છે અને એની અંદર એમને કાંઈ પણ સૂચતું નથી. અને પરાધીનતા એવી છે કે એ નરકમાંથી બહાર પણ આવી શકતા નથી, એમની એટલી કેપેસિટી જ નથી કે ભાઈ આ અધોલોકની અંદર રહેલી નરકમાંથી નીકળીને દોડીને એ ઉપર તીર્થાલોક કે એનાથી ઉપર સુધી એ લોકો જઈ શકે એવી કોઈ એમની કેપેસિટી જ નથી. સતત દુઃખની અંદર ડૂબેલા છે અને જો એના નરકના જે પહેરેગીરો છે જે પરમાધામી આદિ એ એમને ત્યાંથી બહાર નીકળવા દેતા પણ નથી, કારણ કે એમની ક્ષણ માત્ર પણ દુઃખ ભોગવ્યા વિનાની ન જવી જોઈએ એવી આ પરમાધામીઓ વગેરેની માન્યતા છે. જો પરમાધામી દેવો સતત જે દુઃખી કરે છે, વાસ્તવમાં એ પરમાધામી દેવો પણ મરીને જે અંડગૌલિક મનુષ્ય થાય છે એમની એવી ભયંકર પરિસ્થિતિ હોય છે. પરમાધામી દેવો સતત જીવોને દુઃખી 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 કરે છે, એમનું કામ જ એ છે. આમ તો એમનું કામ જ એમ છે કે નરકના જીવોને દુઃખી કરવાનું,
પણ એ કામથી ખુશ થઈ રાજી થઈને એટલા બધા તીવ્ર કર્મો બાંધે છે કે ત્યાંથી મરીને આ પરમાધામી દેવો અંડગૌલિક મનુષ્ય બને છે. અને એ અંડગૌલિક મનુષ્યનું જો ઉદાહરણ તમે વાંચો, એમની કથા વગેરે સાંભળો, તો અત્યંત ભયંકર પીડા અને વેદનાઓની અંદર જીવનારા આ અંડગૌલિક મનુષ્ય છે. તો દરેક એવરી એક્શન હેઝ અ રિએક્શન. એટલે તમે સુખ લોકોને આપો, જગતને સુખ આપો, સાતા આપો તો તમને પણ સાતા મળવાની, તમે બીજાને દુઃખ આપો તો તમને પણ દુઃખ મળવાનું. તો આ જગતનું શાશ્વત સિદ્ધાંત છે. તમે પુણ્ય ભેગું કરો તો પુણ્યને ભોગવવા માટે સ્વર્ગે પણ જવું પડશે, અને પાપ ભેગું કરો તો પાપને ભોગવવા માટે નરકે પણ જવું પડશે. આવી રીતે પરમાત્માએ નરક વિશેની પણ સ્પષ્ટતા કરી. પછી અચલ ભ્રાતા નામના પંડિત આવ્યા અને એમની શંકા હતી, અને પરમાત્મા એ શંકા પ્રગટ કરી કે તમને પુણ્ય પાપ છે કે નહીં એના વિશેની શંકા છે, પુણ્ય અને પાપ છે કે નહીં એના વિશેની તમારા મનની અંદર શંકા રહેલી છે. સેના કારણે? તો પુરુષે વેદજ્ઞિમ સર્વમ, આવો વેદ વાક્ય કે બધું જ પુરુષ રૂપ છે, બધું જ આત્મરૂપ છે, બધું જ આ આત્મરૂપ છે. જ્યાં જ્યાં જીવંત તત્વ છે ત્યાં આત્મતત્વ છે, અને જ્યાં જ્યાં નિર્જીવ તત્વ દેખાય છે એ બધી જ આત્માની અભિવ્યક્તિ છે, આત્માએ બનાવેલી વસ્તુઓ છે, સાધનો છે. તો સર્વત્ર આ આત્મતત્વની જ પ્રધાનતા બતાવવામાં આવી આ શબ્દોથી. તમે આત્મા સિવાય બીજું કાંઈ પણ હવે માનતા નથી. જો માત્ર આત્માને માનવાની વાત નથી, જો આત્માની સાથે બીજા દ્રવ્યો પણ છે, જીવાસ્તિકાય, પૂતગલાસ્તિકાય, કાળ, પછી ધર્માસ્તિકાય, અધર્માસ્તિકાય, આ બધા ષડ દ્રવ્યોને માનવાનું છે. માત્ર ષડ છ દ્રવ્યોમાંથી એક આત્મદ્રવ્યને તમે માનો અને આત્મા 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 આખો દિવસ કર્યા કરો તો એનાથી પણ કાંઈ વળે નહીં. જો અત્યારે કેવી માન્યતાઓ, અમુક ઠેકાણે એવી માન્યતાઓ આપણા જીન શાસનની અંદર પણ એમાંથી ઘણા મતોપંથો અને સંપ્રદાયો નીકળ્યા, એમાંથી અમુક મતોપંથો સંપ્રદાયો એ આત્મતત્વને પકડીને બેઠા છે. ભાઈ આત્મા છે, આત્મા આત્મા આત્માને પકડીને બેઠા, પછી એ વ્યવહાર બધું ભૂલી જાય છે, વ્યવહાર ચૂકાઈ જાય છે. ભાઈ મારો આત્મા તો ખાનાર નથી, જે ખાય છે આ મારો શરીર ખાય છે, પછી આ શરીરને જે કાંઈ પણ લાગે એ ખાય, એમાં કાંઈ મારા આત્માને કઈ પ્રોબ્લેમ થતો નથી. એટલે એ લોકો પછી કંદમૂળે ખાય, અભક્ષે ખાય, ને બધું જ ખાય. તો એમને એ પછી માન્યતા એવી બેસાડી દીધી, ભાઈ આત્મા તો કાંઈ ખાતો નથી, આત્માની આહારની જરૂર હોતી નથી, ખાય છે શરીરને ખાવા દેવું જે ખાવું હોય તે. તો ત્યાં વ્યવહાર ચૂકાઈ જાય છે. જો નિશ્ચયને પ્યોરલી પકડી લેવામાં આવે તો વ્યવહાર ચૂકાઈ જાય છે. તો વ્યવહાર અને નિશ્ચય બંનેનું બેલેન્સ હોવું જોઈએ. ઘણી વાર એવી પરિસ્થિતિ થઈ છે કે આપણા શ્વેતંબરાદી સંપ્રદાયોની અંદર, આપણા સંપ્રદાયોમાં ઘણી વાર શું થયું કે એ લોકોએ માત્ર આત્માને પકડ્યું અને બીજું બધું ભૂલ્યા, અને આપણે બીજું બધું પકડ્યું ને આત્માને ભૂલ્યા. આપણી દશા શું થઈ? બીજું બધું પકડ્યું ને આત્માને ભૂલી ગયા. ભાઈ પુણ્ય બંધાશે, પાપ બંધાશે, ને પુણ્યનું બંધી પુણ્ય થશે, ને અહીંયા પૈસા ખર્ચો તો ધર્મ થશે, ચડાવવા લેવો તો ધર્મ થશે, અને પછી દેરાસર બંધાવવાનું, આ તે બધી જ પ્રવૃત્તિ યોગ્ય છે, વ્યવહારિક પ્રવૃત્તિ બધી કરવા યોગ્ય છે, બરાબર છે, પણ ઇટ ઇઝ નોટ અલ્ટિમેટ ટ્રુથ. એ અલ્ટિમેટ નથી. એ બધું કર્યા પછી પહોંચવાનું છે ક્યાં? તો કે આત્મામાં. ઠરવાનું છે ક્યાં? તો આત્મામાં. ધર્મ એ કંઈ કરવાની વસ્તુ નથી, ધર્મ એ ઠરવાની વસ્તુ છે. ધર્મ એ કંઈ કરવાની વસ્તુ નથી, ધર્મ એ ઠરવાની વસ્તુ છે. તો આ બધું જે પણ આપણે કરીએ છીએ ને એનો અલ્ટિમેટ ગોલ શું છે? ઠરવાનું. તો ક્યાં ઠરવાનું છે? સ્વની અંદર, પોતાના આત્માની અંદર ઠરવું એ એનું અલ્ટિમેટ ગોલ છે. ધર્મનો અલ્ટિમેટ ગોલ શું? આત્મામાં ઠરવું એ એનો અલ્ટિમેટ ગોલ છે. એટલે દરેક પ્રવૃત્તિ કરતી વખતે આત્મા યાદ આવવો જોઈએ. ભાઈ પરમાત્માની પૂજા દર્શન કરવા જાઉં છું તો પરમાત્માએ જેવી વિતરાગતા પ્રગટ કરી એવી વિતરાગતા મારા આત્માની અંદર મારે પ્રગટ કરવી છે.
એ લક્ષ્ય હોવું જોઈએ. એટલે વિતરાગતા તો યાદ આવે, પરમાત્માનું આ બધું જ, પરમાત્માનું ભવ્યાતિ ભવ્ય જિનાલય, પરમાત્માની પૂજા, દ્રવ્યો, આ તે બધું જ કરતા આપણને પરમાત્મા દ્વારા આપણું આત્મા યાદ આવવું જોઈએ. એટલે કે વિતરાગતા મારે મારા આત્માની અંદર પ્રગટ કરવી છે. એવી રીતે સામાયિક કરીએ તો સામાયિક થી મેળવવાનું શું છે? સમતા ભાવ. સામાયિક થી મેળવવાનું શું છે? સમતા ભાવ. તો સમતા ભાવની વૃદ્ધિ મારે ક્યાં કરવાની છે? મારા આત્મામાં કરવાની છે, મારા આત્મામાં કરવાની છે. એવી રીતે હું તપ કરું છું તો તપ માંથી મેળવવાનું શું છે? તપ એટલે માત્ર આહાર આદિને છોડી દીધા એક દિવસ માટે, બીજા દિવસે ભરપેટ ખાઈ લીધું, એને તપ કહેવાતું નથી. આહાર સંજ્ઞાને તોડવી, આહાર સંજ્ઞા ઉપર વિજય, એ તપ છે. એ આહાર સંજ્ઞા ક્યાં રહેલી છે? આત્મામાં. અનેક ભવોના સંસ્કારો જે ભેગા થયા એ આહાર સંજ્ઞા રૂપે, અનેક ભવોથી ખાવાનું કામ ઘૂંટી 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 અને આ આહાર સંજ્ઞાને મજબૂત કરી છે. તો આ ભવની અંદર આ આહારનું ત્યાગ કરી, અથવા આહારના રસનું ત્યાગ કરી, આહાર પ્રત્યેની આસક્તિનો ત્યાગ કરી, અને મારે મારા આત્મામાંથી આહાર સંજ્ઞાને દૂર કાઢવી છે. તો દરેક વખતે આત્મા યાદ આવવો જોઈએ. આ આત્મધર્મ છે, આત્માના શુદ્ધિકરણ માટે કરાતું આ ધર્મ છે. એટલે આપણે છે ને આ આત્માને ભૂલ્યા, અને એ લોકોએ આત્માને પકડીને બધું વ્યવહાર ભૂલ્યા, તો ત્યાં બંને ઠેકાણે એકાંત થઈ જાય છે. અને પરમાત્માએ કહ્યું કે નિશ્ચય અને વ્યવહાર બંનેનો બેલેન્સ, ક્યાં પણ એકાંત નહીં ચાલે, બંનેનું બેલેન્સ કરવું પડશે. તો અહીંયા શું કહે છે કે પુણ્ય પાપ છે કે નહીં એવી એમની શંકા હતી. તો એની પાછળ વિવિધ લોજિક્સ એમણે લગાવ્યા હતા. આ વેદ વાક્ય તો હતું જ સામે, અને અલગ અલગ જુદા જુદા લોજિક લગાવ્યા હતા. અલગ અલગ માન્યતાઓ આ જગતની અંદર પ્રચલિત છે, એ માન્યતાઓ પ્રમાણે પાંચ જુદા જુદા સિચ્યુએશન આવે છે. એમાં પહેલું જે સિચ્યુએશન છે એ લોકો એકલા પુણ્યને માને છે, પાપને માનતા નથી. જગતમાં એવી એવા મતો છે, એવી માન્યતાઓ છે કે જે માત્ર પુણ્યને માને છે, પાપને માનતા નથી. તો પછી દુઃખ કેવી રીતે આવે? તો કે એ લોકો પુણ્ય ઓછો થાય એને દુઃખ માને, પુણ્યનો અભાવ થાય, ઓછો થતો જાય એને દુઃખ માને, અને પુણ્યની વૃદ્ધિ થતી જાય એને સુખ માને. પછી બીજો મત છે જે માત્ર પાપને માને છે, માત્ર પાપને જ માને છે, પુણ્ય તત્વ જેવું કાંઈ છે નહીં એવું માને છે. તો પછી એમને સુખ કેવી રીતે થાય? તો કે પાપ તત્વ ઓછું થાય એને એ લોકો સુખ માને છે, અને પાપ તત્વ વધે એને દુઃખ માને છે. એક જ તત્વ, પુણ્ય અને પાપ બંનેમાંથી એક એક તત્વ જ માને છે આ માન્યતાઓ. પછી અમુક જે મતો છે એ લોકો પુણ્ય પાપને એક જ કરી અને સમિશ્ર સુખ દુઃખ આપે એવી માન્યતા ધરાવે છે. કે જેની જેની માત્રા વધારે, પુણ્ય અને પાપ બધા બંને ભેગા જ છે, તો જેની માત્રા વધારે છે, પુણ્ય સમજો વધારે છે, આમ આ કોમ્બિનેશનની અંદર પુણ્ય વધારે છે તો એ વ્યક્તિ સુખી થશે, અને પાપની માત્રા વધારે છે તો એ વ્યક્તિ દુઃખી થશે, એવી એમની માન્યતા છે. પણ પુણ્ય અને પાપ એક જ છે, જોઈન્ટ જ છે, એવી એમની માન્યતા છે. ચોથા પ્રકારે પુણ્ય અને પાપ સ્વતંત્ર જુદા જુદા રહેલા છે, અને એના ફળ પણ સુખ અને દુઃખ સ્વરૂપે જુદા જુદા રહેલા છે, એવી આ મતની માન્યતા છે. અને પાંચમો મત છે કે પુણ્ય અથવા પાપ બંનેમાંથી કાંઈ પણ નથી, બંનેનો અભાવ છે, બંનેનો સર્વત્ર અભાવ છે, માત્ર સ્વાભાવિક રીતે સ્વભાવથી જ મને સુખ દુઃખ મળે છે, એવી માન્યતા છે. તો આ પાંચ મતોમાંથી બરાબર મત કહ્યું તો માત્ર પરમાત્માએ કહ્યું કે ચોથો મત જે છે, પુણ્ય અને પાપ જે સ્વતંત્ર રીતે ચાલે છે અને સ્વતંત્ર પોતપોતાના સુખ દુઃખ સ્વરૂપ ફળને બતાવે છે, એ જ મત, એ જ મત બરાબર છે. બીજા બધા મતોની અંદર ક્યાંક ને ક્યાંક ગડબડ રહેલી છે. એટલે પરમાત્માએ સ્પષ્ટતા કરી આપી કે કર્મ છે, કર્મનું અસ્તિત્વ છે. કર્મ ભલે કોમ્બિનેશનમાં છે, કર્મ ભલે એક જ છે, પણ એ આવીને આત્માને લાગે છે ત્યારે આત્માના જે પ્રમાણેના ભાવો હોય છે એ પ્રમાણે આ કર્મ પોતાનું ફળ આપે છે. એટલે કે શુભ ભાવો હોય તો શુભ કર્મ
તરીકે પુણ્ય રૂપે જોડાય છે, અને અશુભ ભાવો હોય છે તો અશુભ કર્મ અથવા કે અથવા તો પાપ તરીકે એ આત્માની સાથે જોડાય. એટલે પહેલા કર્મણ વર્ગના ની અંદર આ બધું કોમન કર્મ કર્મના પાર્ટિકલ્સ કોમન જ છે, પણ પછી જયારે આત્માની સાથે ચોંટે છે કર્મ સ્વરૂપે, કર્મણ વર્ગણાથી કર્મ સ્વરૂપે જયારે આત્માને ચોંટે છે ત્યારે ભાવો પ્રમાણે એ જુદી જુદા જુદા કોમ્બિનેશન પુણ્ય અથવા પાપ એ બંને કેટેગરીની અંદર એ એવી રીતે બંધાય છે. તો વાસ્તવમાં પુણ્ય અને પાપ જુદા છે એવું અહીંયા માનવું છે એવું પરમાત્માએ બતાવ્યું. દસમા બ્રાહ્મણ આવ્યા મેતાર્ય નામના બ્રાહ્મણ, એ કહે છે કે પરલોક છે કે નહીં એના વિશેની શંકા છે. પરલોક, આ લોક તો બધું દેખાય છે, આ લોકની અંદર આપણે જે ભોગવીએ છીએ, જે મનુષ્યો જોઈએ છીએ, તિર્યંચો વગેરે જોઈએ છીએ, એ બધું જ આપણને દેખાય છે. અહીંયાનો આપણે જ્યાં રહેતા હોઈએ કે જ્યાં જતા હોઈએ એ બધું જ આ લોક, આખી પૃથ્વી આપણે જોઈ શકીએ છીએ. સમજો કે જૈન માન્યતા પ્રમાણે નથી જોઈ શકતા, પણ અત્યારે આપણી વર્તમાન પૃથ્વી છે એને આપણે સ્પષ્ટ રીતે જોઈ શકીએ છીએ, પણ પરલોકને આપણે ક્યાં જોયું છે? પરલોકને મૃત્યુ પછી તમે આ ગતિની અંદર, આ જાતિની અંદર જશો કે મહાવીદ્ય ક્ષેત્ર વગેરેની અંદર જશો તો આ બધું પરલોક વગેરે છે કે નહીં? તો પરમાત્માએ કહ્યું કે હવે એમની માન્યતા શું હતી કે ભાઈ પંચ મહાભૂતોનો નાશ થઈ જાય એટલે બધું નાશ થઈ જાય, પછી પરલોકમાં જવાનું વગેરે કઈ રહેતું નથી. તો આત્માને પણ પંચ મહાભૂતમય માને છે. જો ક્યાંક ક્યાંક અમુક અમુક ઠેકાણે બધી માન્યતાઓ એકબીજાની સાથે મિક્સ થયેલી છે. એટલે અહીંયા આ જો આત્માને પંચ મહાભૂતમય માને છે એટલે શું થયું કે એ પંચ મહાભૂતમાંથી આત્મા ઉત્પન્ન થાય છે અને પંચ મહાભૂતમાં વિલીન થઈ જાય એટલે આત્મા ગયું, એની કમ્પ્લીટ આઈડેન્ટિટી ગઈ, એને બાળી નાખ્યું એટલે પતી ગયું. પછી પરલોકની અંદર, પરભવની અંદર વગેરે બધું જવાનું એવું કઈ લોજિક રહેતું નથી. જો એક આત્માનું અસ્તિત્વ બરાબર રીતે સ્વીકાર કરવામાં ના આવે તો સ્વર્ગ કહો, નર્ક કહો, મોક્ષ કહો કે પરલોક કહો, આવી આવી કઈ કેટલી માન્યતા, પુણ્ય પાપ આબવ પરબવ આ તે બધું કેટલી કેટલી માન્યતાઓ ઉપર ચોકડી ફરી જશે જો આત્મતત્વનો સ્વીકાર નહીં કરવામાં આવે. એટલે આત્મા એકદમ કેન્દ્ર સ્થાને છે. જો આત્મતત્વનો બરાબર રીતે સ્વીકાર કર્યો તો જ આ બધી માન્યતાઓ સ્પષ્ટ થશે. તો પરમાત્માએ કહ્યું કે તમારા વેદોની અંદર જ તમે વૈકુંઠ કહો છો, વિષ્ણુનો વૈકુંઠ, પછી બ્રહ્મનો બ્રહ્મલોક, પછી દેવતાઓનો સ્વર્ગલોક વગેરે તમે જે કહો છો, આ લોક સિવાયની જે ન દેખાતી દુનિયાઓ તમે જે પણ માન્યો છો એ વાસ્તવમાં તો પરલોક જ છે. પરલોક એટલે અન્ય ઠેકાણે અન્ય ભવોની અંદર જવું, અને એ દેવ ભવની વેદોની અંદર પણ જંબુ દ્વીપ વગેરે વિવિધ દ્વીપો સમુદ્રો વગેરેની માન્યતાઓ આ અન્ય ધર્મની અંદર પણ વેદોમાં પણ આવે છે. ઘણી વાર તમે જોશો ને તો વેદોની અંદર એ લોકો પણ 84 લાખ જીવાયોની માન્યતાઓ ધરાવે. 84 લાખ જીવાયોની, આપણે જે કહીએ છીએ 7 લાખ પૃથ્વી કાય, 7 લાખ અપકાય, 7 લાખ, એ પ્રમાણે 84 લાખ જીવાયોની, તો એમના ગ્રંથોની અંદર પણ 84 લાખ જીવાયોની વાત એમના ગ્રંથોમાં પણ વેદોમાં પણ આવે છે. પછી વેદોની અંદર જો અષ્ટાપદ વગેરે નું વર્ણન પણ આવે છે, અને આપણે જે કથા છે, જે માન્યતા છે, અષ્ટાપદ નું રક્ષણ કરવા માટે સગર ચક્રવર્તીના 60,000 પુત્રો એ બલિદાન આપ્યું, એટલે 60,000 પુત્રો ત્યાં મૃત્યુ પામ્યા એ અષ્ટાપદ તીર્થની રક્ષા કરવા માટે. એ જ સેમ માન્યતા સગર મહારાજાના 60,000 પુત્રો મૃત્યુ પામ્યા એવી વાતો વેદની અંદર, ઋગ્વેદ વગેરેની અંદર પણ લખેલી છે. ઋષભદેવ પરમાત્માનું કમ્પ્લીટ જીવન, 100 પુત્ર, ભરત એમનો પુત્ર વગેરે, આ બધી જ વાતો એમના ઋગ્વેદની અંદર મેચ થતી દેખાય છે. એટલે ઘણી વાર આ બધી જ માન્યતાઓ છે ને, કોઈ મતિ કલ્પના હોય ને તો માત્ર એક ધર્મની અંદર હોવી જોઈએ. માત્ર પોતપોતાની મતિ કલ્પનાથી આ વાતો લખેલી હોય કે સ્વર્ગ નર્ક આ બધું
પોતાની મતિ કલ્પનાથી લખેલું હોય તો માત્ર આપણા જૈન શાસન, જો આ ધર્મની અંદર, જૈન ધર્મની અંદર સ્વર્ગ નરકની માત્ર વાતો લખેલી હોય કલ્પનાથી, તો માત્ર જૈન ગ્રંથોની અંદર આ બધી વાતો હોવી જોઈએ. પણ અન્ય ગ્રંથોની અંદર પણ સ્વર્ગ નરક આદિની વાતો આવે છે, જીવન વ્યવહારની અંદર પણ સ્વર્ગ નરક વગેરેની વાતો આવે છે, મુસ્લિમ ધર્મો વગેરેની અંદર પણ આ સ્વર્ગ નરક આદિની વાતો આવે છે, ક્રિશ્ચિયાનિટીની અંદર પણ હેવન હેલ વગેરે દ્વારા સ્વર્ગ નરકની વાતો આવે છે. જો બધા જ ધર્મો એક વાતનો સ્વીકાર કરતા હોય તો એ વસ્તુનો અસ્તિત્વ હોય તો જ સ્વીકાર કરાય, નહીં તો એ અસ્તિત્વ હોય જ નહીં. તો બધા એનો સ્વીકાર ન કરે, જેણે કલ્પના કરી હોય એ એનો સ્વીકાર કરે. પણ આ સર્વત્ર બધે ઠેકાણે આ વાત સંભળાય છે, એનો અર્થ એ છે કે આ પરલોક આદિ બધું છે, છે ને છે જ. એટલે પૂર્વજન્મ પુનર્જન્મ વગેરે જે કાંઈ પણ માન્યતાઓ આપણી પરંપરાઓની અંદર બતાવવામાં આવી છે, તો આ આલોક, આલોક તો માત્ર આટલો જે દેખાય છે એટલો આલોક, પણ એના સિવાયનું જે વિશ્વ એને પરલોક કહેવાય છે. તો એના પછી તો આનાથી એમને સંતુષ્ટિ થઈ. આમ તો એમણે જે ડિસ્કશન સાંભળ્યું તો વાસ્તવમાં તો કર્મ આદિ, પુણ્ય પાપ કર્મ આદિને, સ્વર્ગ નર્ક આદિને તો એ સમજતા હતા, પણ શું છે એ એમની અસ્પષ્ટ શંકા હતી. એટલે જે અમુક અમુક વાતો એ સમજતા હતા એ વાતોને પરમાત્માએ રાઈટ કોન્ટેક્સ્ટની અંદર એમને સમજાવી દીધા, એટલે એમને મગજની અંદર તરત જ બેસી ગયું. એટલે આપણે જોયું કે જો પહેલા ઇન્દ્રભૂતિ ગણધર માટે આપણે જેટલો સમય આપ્યો એના કરતા આ બધા જ ગણધરોનું ફટાફટ થાય છે, કારણ કે ઇન્દ્રભૂતિ ગણધરને બેઝિક શંકા હતી આત્મા છે કે નહીં, આત્માનું અસ્તિત્વ છે કે નહીં. એ જ શંકા હોય તો આખી ફિલોસોફી, માત્ર જૈન ફિલોસોફી નહીં, હિન્દુ હોય કે વૈદિક હોય કે ગમે તે ફિલોસોફી, એ આત્મતત્વને પરિભ્રમણ કરતી જ છે. જો કેન્દ્રની અંદર આ જ આત્મતત્વની સ્પષ્ટતા નહીં હોય તો એ બધું જ કાંઈ પણ સ્પષ્ટ થશે નહીં, ને કોઈ પણ ફિલોસોફી એને એને મગજમાં બેસશે નહીં. તો એના માટે આત્મતત્વની સ્પષ્ટતા માટે જેટલો સમય લાગ્યો, હવે આ બધા માટે એટલો સમય લાગતો નથી, કારણ કે એમને માઇનર માઇનર શંકાઓ છે, અને એ શંકાઓ પરમાત્મા અમુક રીતે, જો ઘણી વાર એક જ રીતે વિચારણા કરી લેવાથી શંકા બેસી જાય છે, જુદા કોઈનો મત આપણે વિચારતા સુધા નથી, અને પછી કોઈ વ્યક્તિ એવો વિદ્વાન આવે કે તાર્કિક રીતે આપણને એક લોજિક બતાવી દે, અને એ લોજિકના કારણે એક વાક્ય પણ આપણને બરાબર રીતે મગજમાં ફિટ થઈ જાય તો તરત જ આપણી શંકા નું સમાધાન થઈ જઈ શકે છે. તો પરમાત્માએ આ બધી વાતોને પછી લોજિકલી પણ સમજાવી દીધી છે, અને જ્યાં જ્યાં વેદ પદોના, જો આપણે જોયું કે દેવ દેવ છે કે નહીં એવી એમની માન્યતા હતી, પ્રત્યક્ષ દેવો દેખાતા હોવા છતાં પણ એમને શંકા હતી કે પોતાના યજ્ઞ, જ્યાં 11 બ્રાહ્મણો યજ્ઞ કરી રહ્યા હતા ત્યાંથી દેવો સમવસરણ તરફ જાય છે, એટલે એમને દેવો દેખાઈ તો રહ્યા છે તે છતાં પણ શંકા રહેલી હતી. પણ પરમાત્માએ જે એક વાક્ય માંથી એક શબ્દ એમનો પકડ્યો કે તમે દેવોની, દેવોનું અસ્તિત્વ સેના કારણે સ્વીકાર કરતા નથી, માયોપમમ, આ માયાની ઉપમા આપવામાં આવી છે, આ માયોપમમ શબ્દના કારણે તમને શંકા થઈ, આખા વાક્યના કારણે પણ નહીં પણ એક શબ્દ માયોપમમ શબ્દ છે, અથવા સ્વપ્નવત એવું શબ્દ છે, એ શબ્દ એક શબ્દના કારણે એમની શંકા રહી ગયેલી હતી. તો પરમાત્માએ ડાયરેક્ટ આ શબ્દને પકડી અને એના ઉપર જ વાર કરેલો છે. એના પછી આ 11મા પંડિત આવે છે, મેતાર્ય નામના પંડિત પોતાના 300 શિષ્યોની સાથે આવે છે, અને એમને મોક્ષનું અસ્તિત્વ છે કે નહીં એના વિશેની શંકા છે, મોક્ષનું અસ્તિત્વ છે કે નહીં એના વિશે શંકા છે. તો હવે એ શંકા શેના કારણે થઈ છે? તો એ કહે છે કે મેં વેદના આ વાક્યો, પરમાત્માએ કહ્યું કે આ વેદના વાક્યો તમે વાંચ્યા, જરા મર્યમ વૈતત સર્વમ યદગ્નિહોત્રમ, એટલે કે યાવત જીવ, જરા મર્યમ એટલે જાવ જીવ, મૃત્યુ ન થાય ત્યાં સુધી જાવ જીવ અગ્નિહોત્ર યજ્ઞ કરવું, તેનાથી સ્વર્ગ પ્રાપ્તિ થાય. એટલે જાવ જીવ
જો વાક્યો ઘણીવાર એ જ ગૂંટાશે, પણ એ વાક્ય જુદા જુદા અર્થની અંદર આ લોકોએ સમજેલા છે. તો અહીંયા શું કહે છે, જાવ જીવ અગ્નિહોત્ર યજ્ઞ કરવું તેનાથી તને સ્વર્ગ મળશે એવી તારી જે માન્યતા છે, તો તે આ માન્યતાને એવી રીતે મગજમાં લીધી છે કે જાવ જીવ માટે જો આ જ કરવાનું હોય અને જાવ જીવ આ જ કર્યા જ પછી સ્વર્ગ મળવાનું હોય તો પછી મોક્ષ જેવી કોઈ વસ્તુ જ નથી. જો મોક્ષ જેવી વસ્તુ હોત તો એની અંદર બતાવવામાં આવ્યું હોત કે ભાઈ થોડોક ટાઈમ આ સ્વર્ગની આરાધના વગેરે કરો, અગ્નિહોત્ર વગેરે કરો તો સ્વર્ગ મળે, પણ એના પછી તમારે મોક્ષ માટે પણ પુરુષાર્થ કરવાનું છે, એટલે એનાથી પણ તમે કંઈક આગળ વધો એવું એની અંદર લખેલું હોત. પણ એની અંદર આવું લખેલું છે કે ભાઈ જાવ જીવ તમારે આ કરવાનું છે, એટલે દેટ ઇઝ અલ્ટિમેટ, એટલે પછી એના પછી એનાથી ઉપર કાંઈ છે જ નહીં, આ જ ઉપર છે, સ્વર્ગ જ ઉપર છે, એનાથી ઉપર કાંઈ છે નહીં મુક્તિ. એટલા માટે મનની અંદર શંકા બેસી ગઈ. અને બીજી બાજુ એમણે વેદના વાક્યો વાંચ્યા કે દ્વે બ્રહ્મણી પરમ પરમ ચ, એટલે કે બ્રહ્મ એવો આ આત્મા, એના બે સ્વરૂપો છે, એક છે પર આત્મા અને એક છે અપર આત્મા. પર આત્મા એટલે પર થઈ ગયેલો, આ કર્મ વગેરેના બંધનોથી પર થઈ ગયેલો, મુક્ત થયેલો આત્મા એને પર આત્મા કહેવાય. અને અપર આત્મા એટલે કે એ બધાની સાથે બેસેલો, અપર એટલે એ બધાથી યુક્ત એવો આત્મા એને અપર આત્મા એટલે કે સંસારી આત્મા. તો આ વાત એ બતાવે છે કે સંસારી અને મુક્ત એ બંને એક જ વાક્યની અંદર આ બંને માન્યતાઓ બતાવવામાં આવી. એટલે આ બતાવે છે કે મોક્ષ જેવું તત્વ છે, જ્યાં મુક્તિ છે, જ્યાં સર્વ બંધનોથી મુક્તિ છે એવું તત્વ છે. અને એક બાજુ મોક્ષની વાત સુદ્ધા કરતા નથી, ભાઈ જાવ જીવ તમે સ્વર્ગ માટેનો પ્રયત્ન કરો એવી જ વાત આવે છે. તો પછી એ મોક્ષને કેવી રીતે સ્વીકારી? તો એટલા માટે તમારા મનની અંદર શંકા બેસી ગઈ હતી. તો પરમાત્મા એ કહ્યું કે તમે વિવિધ પ્રકારના લોજિક્સ એવા લગાડ્યા કે દીપક જેમ અંતે બુજાઈ જાય તો સર્વથા નષ્ટ થઈ જાય, એવી રીતે આત્મા સર્વથા નષ્ટ થઈ જાય અને આત્મા સ્વર્ગાદિકની રૂપે પરિણમે પણ મોક્ષ વગેરેમાં કોણ જાય છે? આત્મા કર્મોથી સંપૂર્ણપણે મુક્ત થઈને મોક્ષમાં કેવી રીતે જાય? આ બધું તમને સ્પષ્ટ થતું નથી. પરમાત્માએ કહ્યું કે વાસ્તવમાં આત્મા શાશ્વત છે અને આત્માને લાગનારા આ કર્મબંધો, કર્મ એ કર્મ તો કેવા છે? પુદ્ગલિક છે. પુદ્ગલિક હોય, જે પુદ્ગલ હોય એ અશાશ્વત હોય, એ ક્યારેય પણ શાશ્વત હોય નહીં, એનું પૂરણ અને ગલન સતત ચાલુ છે. એટલે કર્મો લાગ્યા, ચોંટ્યા તો એ વિખરવાના. તો કમ્પ્લીટલી જ્યારે કર્મ વિખરી જાય ત્યારે એ શુદ્ધ આત્માનું શું? તો એ ત્યારે જે શુદ્ધ આત્મા છે એ જ મોક્ષ છે. એટલે પરમાત્માએ શું વાક્ય આપ્યું? કૃત્સ્ન કર્મ ક્ષયો મોક્ષ, કરેલા બધા જ કર્મો ક્ષય થઈ જાય. કોઈ પણ કર્મ તમારી આત્માની, તમારા આત્માની ઉપર બાકી રહે નહીં તો એ અવસ્થાને શું કહેવાય? તો પરમાત્માએ કહ્યું એને મોક્ષ કહેવાય. મોક્ષ એવું આ સ્થાન એ તો પછી, પણ વાસ્તવમાં મોક્ષ ક્યાં થાય છે? મોક્ષ ત્યાં જવાથી થાય છે કે મોક્ષ અહીંયા જ થાય છે? આપણી બધાની માન્યતા શું? ભાઈ મોક્ષમાં જવું છે. વાસ્તવમાં મોક્ષમાં જવા માટે પુરુષાર્થ કરવો પડતો નથી, મોક્ષમાં જવાનો કોઈ જ પુરુષાર્થ કરવો પડતો નથી, કર્મથી મુક્તિનો પુરુષાર્થ કરવો પડે છે. કર્મ બધા ખરી જાય, આત્મા શુદ્ધ થઈ જાય. આત્મા શુદ્ધ થઈ જાય તો હવે એને સંસારમાં પકડી રાખનાર કોઈ પણ કર્મ રહેતો નથી, અને એટલા માટે એ આત્મા સિદ્ધિ ઉર્ધ્વ ગતિ માંડે છે અને એને કોઈ પણ રોકી શકતો નથી. વચ્ચે કોઈ કર્મનું આવરણ હોય ને તો એને રોકી દે, પણ કર્મ કોઈ પણ કર્મ છે નહીં એટલે એને કોઈ રોકી શકતો નથી. અને જ્યાં સુધી એને ધર્માસ્તિકાયનો સહારો મળે છે ત્યાં સુધી એ ઉપર ને ઉપર જાય છે અને 14 રાજલોકના અંતે ધર્માસ્તિકાય પૂરો થઈ જાય છે એટલે ત્યાં સ્થિર થઈ જાય છે, જેને આપણે સિદ્ધશિલા તરીકે ઓળખીએ. તો આત્માને સંસારમાં પકડીને રાખનાર કોણ? તો આ કર્મ છે. કર્મના કારણે આત્મા બંધાયેલો છે. વાસ્તવમાં જેમ લાકડાનો સ્વભાવ છે પાણીમાં તરવાનો,
લાકડો છે, નાનકડો લાકડાનો પીસ, એક મોટી બાલટીની અંદર તમે પાણી લો અને એની અંદર નાનકડો લાકડાનો પીસ તમે એની અંદર નાખો, તો એ શું થશે, ઉપર તરવા માંડશે, ઉપર તરવા માંડશે. પછી શું કરો કે માટી, માટી લઈ અને માટીના, માટીને પાણીથી મિક્સ કરી એકદમ લેપ બનાવી અને માટીના લેપથી આ આખા લાકડાને ઢાંકી દો, માટીના લેયર્સના લેયર એકદમ લગાડી અને એ લાકડાના ટુકડાને તમે ઢાંકી દો અને પછી એને પાણીમાં નાખો તો એ અંદર ડૂબી જશે. પછી શું થશે, ધીરે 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 પાણીની અંદર આ માટી ઓગળવા લાગશે અને એ ઓગળતા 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 જેમ જેમ એનો ભાર ઓછો થતો જશે તેમ તેમ એ ઉપર ને ઉપર આવતો જશે. જ્યારે સંપૂર્ણ રીતે એના પરથી માટીનું આવરણ હટી જશે અને પોતાના સ્વરૂપની અંદર આવી જશે ત્યારે એને ઉપર લાવવા માટે કોઈ પ્રયત્ન નહીં કરવો પડે, પોતાની મેળે ઉપર આવી જશે. કારણ કે એનો સ્વભાવ જ છે ઉપર તરવું. તો એવી રીતે આત્માનો સ્વભાવ જ છે 14 રાજલોકના અંતે ઉપર તરવાનો, એટલે ઉપર સ્થિર થવાનું એ આત્માનો સ્વભાવ જ છે. એને બાંધીને રાખ્યું છે કોણે, તો કર્મએ. જેમ જેમ કર્મ કરતા જાય તેમ તેમ આત્મા ઉર્ધ્વ ગતિ માંડતો જાય અને જે દિવસે સંપૂર્ણ રીતે કર્મો ખરી ગયા ત્યારે જગતની કોઈ પણ તાકાત એને સંસારની અંદર રોકીને રાખી શકતી નથી. એક જ સમયની અંદર અહીંયાથી મૃત્યુ પામે અને 7 રાજલોક દૂર એવા સિદ્ધશિલામાં પહોંચવા માટે કેટલો સમય લાગે, તો કે એક જ સમયની અંદર આત્મા ત્યાં પહોંચી જાય. આ સંસારની અંદર જવા માટે 2-3-4 સમય લાગે છે વિગ્રહ ગતિને કરવા માટે, પણ ઉર્ધ્વ ગતિ માંડવા માટે જ્યાં સુધી ધર્માસ્તિકાયનો સહારો છે તો 7 રાજલોકને પાર કરવા માટે માત્ર એક જ સમય આત્માને લાગે છે. એટલે કે આત્માનો મૂળભૂત સ્વભાવ છે, એ સ્વભાવનું પ્રગટીકરણ એ જ મોક્ષ છે. મોક્ષ એટલે શું, તો આત્માના શુદ્ધ સ્વરૂપનું પ્રગટીકરણ, આત્માના મૂળભૂત સ્વભાવનું પ્રગટીકરણ એ જ મોક્ષ છે, આત્માના અનંત ગુણોનું પ્રગટીકરણ એ જ મોક્ષ છે. અશરીર પરમાત્માએ કહ્યું કે તે અમુક અમુક ઠેકાણે એ પણ વાક્ય વાંચ્યું છે કે સશરીરીને, આપણે આગળ જોઈ ગયા હતા કે સશરીરી વ્યક્તિને રાગ અને દ્વેષ થાય અને અશરીરીને રાગ દ્વેષનો સ્પર્શ સુદ્ધા થતો નથી, આ પણ વેદનો જ વાક્ય છે. તો અશરીરી એટલે શું, કે શરીર છૂટી જાય, બધા જ પ્રકારના શરીર, કારમણ શરીર, તેજસ શરીર, આહારક શરીર, અવદારિક શરીર વગેરે બધા જ પ્રકારના શરીરો છૂટી જાય અને માત્ર આત્મા પોતાના શુદ્ધ સ્વરૂપમાં રહે એ જ મોક્ષ છે. એટલે પરમાત્માએ એ વાતને સમજાવી અને ત્યારે એ પણ ત્યાં સમર્પિત થઈ ગયા. આ 11-11 બ્રાહ્મણ પંડિતો પરમાત્માની પાસેથી પોતાની શંકાનું સમાધાન કરી અને પરમાત્માના ચરણમાં ઝૂકી ગયા, સમર્પિત થઈ ગયા. આવો કમ્પ્લીટ શંકાઓનું નિરાકરણ થઈ ગયું, હવે શું કરવું, ત્યારે પરમાત્માની પાસે ગયા અને પરમાત્માએ એમને બધાને દીક્ષિત કર્યા, 11-11 ને દીક્ષા આપી અને દીક્ષા આપ્યા પછી હવે શું કરવું, તો પરમાત્માને પ્રશ્ન પૂછે છે, પરમાત્મા જગતનું વાસ્તવિક તત્વ શું છે, ત્યારે પરમાત્માએ બતાવ્યું ઉપનૈવા વિગમૈવા અને ધુવૈવા. જગતની અંદર દ્રવ્યો ઉત્પન્ન થાય છે, વિનાશ પામે છે અને સ્થિર શાશ્વત રહે છે. આ 3 શબ્દોની અંદર આખા જગતનું તત્વજ્ઞાન છે, આખા જગતનું તત્વજ્ઞાન આ 3 શબ્દોની અંદર રહેલું છે. એ જેને વેદોની અંદર શું કહે છે, બ્રહ્મા વિષ્ણુ અને મહેશ. બ્રહ્મા એ જગતને ઉત્પન્ન કરે છે એટલે ઉત્પત્તિ, ઉપનૈવા. વિષ્ણુ એનો, મહેશ એનો વિનાશ કરે છે, મહેશ આ જગતનો વિનાશ કરે છે એટલે ધુવૈવા. વિગમૈવા એનો વિનાશ કરે છે એટલે વિગમૈવા. અને વિષ્ણુ એનું સંચાલન કરે છે, એને સ્થિર રાખે છે એટલે ધુવૈવા, ધ્રુવ, શાશ્વતપણું, સ્થિરપણું. બ્રહ્મા વિષ્ણુ મહેશ એ જ વાતનું સૂચક કરે છે, ઉપનૈવા વિગમૈવા અને ધુવૈવાનું સૂચક કરે છે. માત્ર એમણે ઈશ્વરનું કર્તૃત્વ આ લોકો કરે છે એવી વાત બતાવી ત્યાં થોડુંક પ્રોબ્લેમ આવી, નહીં તો વાત તો એ જ છે જેને આપણે GOD ગોડ કહીએ છીએ. જી એટલે જનરેટર, ઓ એટલે ઓપરેટર અને ડી એટલે ડિસ્ટ્રક્ટ. જનરેટ, ઓપરેટ અને ડિસ્ટ્રક્ટ
તો જી ઓડી ગોડ એને પણ આ જ તત્વની અંદર સમાવી દેવામાં આવ્યું, ઉપનૈવા વિગમૈવા અને ધુવૈવા. તો પરમાત્માએ જગતના આ અમૂલ્ય અને શાશ્વત સિદ્ધાંતો બતાવ્યા, ઉપનૈવા વિગમૈવા અને ધુવૈવા, કે તમે આખા જગતની અંદર એક્સ વાય ઝેડ કોઈ પણ પ્રશ્ન તમે લઈ આવો, આ ત્રણ થી, ઉપનૈવા વિગમૈવા અને ધુવૈવા થી એને સિદ્ધ કરી શકાય છે. તો આ સનાતન શાશ્વત એવા ત્રણ શબ્દો આપી અને એમના ઉપર અનુગ્રહ કર્યો અને એનાથી ગણધર નામ કર્મના ઉદય વાળા આ 11 11 બ્રાહ્મણોને એવું તત્વજ્ઞાન થયું, અંદરમાં એવું તત્વજ્ઞાન સ્ફુરિત થયું કે હવે એક અંતર મુહૂર્તની અંદર એમણે દ્વાદશાંગીની રચના કરી દીધી અને પરમાત્માએ એમના ઉપર વાસ નિક્ષેપ કરી અને એમના મનની અંદર રચાયેલી દ્વાદશાંગીને પ્રમાણિત કરી અને એમને ગણધર પદે સ્થાપિત કર્યા, ચતુર્વિધ સંઘની સ્થાપના કરી અને એ વૈશાખ સુધી 11 11 દિવસે શાસનની સ્થાપના કરવામાં આવી. તો આ શાસન સ્થાપના પૂર્વેનો જે શંકા સમાધાન સ્વરૂપ આ ગણધરવાદ, આ 11 ગણધરો જે બ્રાહ્મણ અવસ્થાની અંદર હતા, પોતપોતાની માન્યતાઓ લઈને આવ્યા હતા, એમની માન્યતાઓને બગાડ્યા વગર, એમની માન્યતાઓનું ખંડન કર્યા વગર પરમાત્માએ યોગ્ય રીતે એમના શબ્દોના અર્થો બદલાવા દ્વારા વાસ્તવિકતા સમજાવી અને એના દ્વારા એમની શંકાઓનું સમાધાન પરમાત્માએ કરી આપ્યું. એ જ આ ગણધરવાદનો અદ્ભુત વિષય છે. આ તો આપણે ખૂબ જ ટૂંકાણની અંદર જોયું, ઊંડાણમાં જોઈએ તો હજી વધારે સ્પષ્ટતા થાય. ઘણીવાર છે ને ટૂંકાણમાં વિષયનો સ્પર્શ કરતા જવું હોય એટલે પછી ઘણીવાર એક એક વસ્તુની સ્પષ્ટતા ન થાય, એના કારણે ઘણી ઘણી બધી શંકાઓ રહી જાય અને ઘણી બધી વાતો એક્ઝેક્ટલી સમજમાં એઝ ઇટ ઇઝ બેસે નહીં. પણ ખૂબ જ ઊંડાણ વાળો વિષય છે. પૂજ્ય પંડિતજી ધીરજભાઈએ એના ઉપર પુસ્તક લખેલો છે ગણધરવાદ નામનો, એ પણ ખૂબ ઊંડાણ વાળો છે. પછી અરુણ વિજયજી મહારાજ, પન્યાસ અરુણ વિજયજી મહારાજ, એમણે પણ સચિત્ર ગણધરવાદ એવા બે પુસ્તકો રચ્યા છે. કલ્પસૂત્રની અંદર પણ ગણધરવાદનો એક વિષય આવે છે. તો એની અંદર વિશેષ રીતે ઊંડાણપૂર્વક સમજીને હજી ઊંડાણમાં જવાનો તમે પ્રયત્ન કરી શકો છો. પણ વાસ્તવમાં આપણને અમુક પ્રકારનું જેટલું જરૂરી છે એટલું ઉપર ઉપરથી આપણે કવર કર્યું છે. આ આસ્તિકતા નાસ્તિકતામાંથી આસ્તિકતામાં લઈ જનાર આ ગણધરવાદ નામનો ગ્રંથ છે. ભલભલા વિદ્વાન જે આત્માને ન માનતા હોય તો એવા વિદ્વાનોને પણ આત્માને માનતા કરી દે, આત્મા તત્વ તરફ વિચાર કરતા કરી દે એવો આ અદ્ભુત ગણધરવાદ ગ્રંથ છે. અને એ ગ્રંથને ખૂબ જ ઉપરથી આપણે સ્પર્શ કર્યું. આ 4 દિવસના પ્રવચન દરમિયાન એ ગ્રંથના આશય વિરુદ્ધ, ગ્રંથ કરતાના આશય વિરુદ્ધ અને પરમાત્માના આશય વિરુદ્ધ કાંઈ પણ બોલાયું હોય, પરમાત્માની આજ્ઞા વિરુદ્ધ કાંઈ પણ બોલાયું હોય તો હાર્દિક ઈચ્છામી. હા રાજેન્દ્ર, આપણે જે વેદો છે બધા એ કયા તીર્થંકરના ટાઈમે લખાયેલા હતા? જો જેમ આત્મતત્વ એની કોઈ આદિ નથી એવી રીતે એ લોકોએ વેદોને વૈદ પુરુષ એટલે એ સ્વરૂપે વેદોને શાશ્વત સનાતન બતાવેલા છે. હિન્દુ પરંપરાની અંદર ચારે ચાર વેદોને શાશ્વત અને સનાતન બતાવેલા છે. એટલે વેદો ક્યાંય પણ લખાયેલા નથી, એ પરંપરાથી ચાલતા આવે છે. અને જેમ કોઈ આત્મા વગેરેની આદિ નથી એવી રીતે વેદોની પણ કોઈ આદિ નથી એવી એમની માન્યતાઓ છે. પણ ક્યાંય વેદો સ્પષ્ટ રીતે લખાયેલા નથી પણ માન્યતા અને પરંપરા પ્રમાણે ચાલ્યા આવે છે. પછી એના અમુક વર્ઝન્સ અમુક ઠેકાણે લિપિબદ્ધ કરાયા હોય, પણ આમ તો વેદ એ બહુ ગહન અને વિશાળ શાશ્વત સનાતન તત્વજ્ઞાન છે એવી એમની માન્યતા છે. એને પુસ્તકારૂઢ કરી શકાય નહીં એવું એમનું માનવું છે. અને એના અંશ રૂપે ક્યાંક સનાતન સત્વોને પુસ્તકની અંદર જોટ ડાઉન કર્યા હોય, પણ વેદો કાયમ છે અને શાશ્વત છે એવી માન્યતા આ વૈદિક પદ્ધતિ ધરાવે છે. પણ આમ તો ઋગ્વેદ આદિ વગેરેની અંદર આદિનાથ પરમાત્માનું જે ચરિત્ર વગેરે જોવામાં આવે છે તો એના પરથી એમ લાગે
કે આદિનાથ પરમાત્માનું ચરિત્ર જ્યારે થઈ ગયું હોય, આ આખી કથા થઈ ગઈ હોય, એના પછી આ લખાયું હોય તો જ એની અંદર એનું વર્ણન આવી શકે, નહીં તો ક્યાંથી આવે. એટલે પરમાત્મા પછીથી બધું લખાયું હોય એવી પણ શક્યતા રહેલી છે. કર્મો પણ બાંધે છે કે એ મૃત્યુ પામી અને અંડગૌલિક મનુષ્ય થાય છે. એ અંડગૌલિક મનુષ્ય ના અંડ ની અંદર, એમના શરીર ની અંદર રહેલા અંડ ની અંદર એવી શક્તિ છે કે જે જલચર જીવોને, સમુદ્રની અંદર રહેલા મોટા મગરમચ્છો વગેરે જલચર જીવોને દૂર રાખી શકે. એટલે એમના, હવે આ અંડગૌલિક મનુષ્ય છે ને, એકદમ તાકાત વાળા હોય, એકદમ જબરજસ્ત તાકાત હોય, એમને કોઈ પરાજિત ના કરી શકે, એમને કોઈ મારી ન શકે. એટલે એમને પરાજિત કરવું નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ છે. પણ એમના અંડની એવી શક્તિ હોવાના કારણે જે રત્ન વગેરેના વેપારીઓ છે અને મરજીવાઓ વગેરે છે જે સમુદ્રમાંથી રત્ન લેવાનો પ્રયત્ન કરે છે, તો એ લોકોને આ અંડની જરૂર છે. એમના અંડની જરૂર છે કે તેમાંથી આ અંડને ધારણ કરી અને અંડને બાંધીને જો એ સમુદ્રની અંદર ઉતરે તો સમુદ્રમાં કોઈ પણ જળચર જીવો એમને પરેશાન ન કરી શકે એવી માન્યતા છે. તો એમના અંડને મેળવવા માટે એમને વજ્ર જેવી મોટી મોટી ઘાણીઓની અંદર યુક્તિપૂર્વક ફસાવવામાં આવે છે અને વર્ષોના વર્ષો સુધી એમને આ વજ્રની ઘાણીઓની અંદર એમને પીલવામાં આવે છે. અને એ પીલ્યા પછી કઈ કેટલાય વર્ષો થઈ જાય ત્યારે એ મૃત્યુ પામે. ત્યાં સુધી એ ઘાણીઓની અંદર, ઘંટીઓની અંદર પીલાતા રહે. વજ્રમય એવી ઘંટીઓ હોય એની અંદર એ પીલાતા રહે અને કઈ કેટલાય વર્ષો પછી એ મૃત્યુ પામે. ત્યારે એ મૃત્યુ પામ્યા પછી એમના શરીરમાંથી આ અંડ કાઢી અને એનો ઉપયોગ કરાય છે. પણ એટલા બધા શક્તિવાન હોય અને એવી વજ્રમય ઘંટીઓ તૈયાર કરવામાં આવી હોય એમને મારવા માટે કે એમાંથી જો એક પણ છૂટી જાય ને તો એ બધાનો સત્યાનાશ વાળી દે. એટલા માટે એવું કડક બંદોબસ્ત અને વજ્રમય ઘંટીઓ, એટલે વજ્રમય કેટલી મજબૂત એવી આવી ઘંટીઓ તૈયાર થયેલી હશે કે એમને મારવા. પણ એ ઘંટીઓની અંદર પીલાયા પછી પણ વર્ષોના વર્ષો સુધી એમનું મૃત્યુ ન થાય. એટલે એવું એમનું મજબૂત બાંધો હોય, મજબૂત એમનો શરીર હોય, એટલે બધું મજબૂત વગેરે મળ્યા પછી પણ આટલો ભયંકર દુઃખ એમને સહન કરવું પડે છે. તો આ અંડગૌલિક મનુષ્યનો વૃત્તાંત તત્વાર્થાદી તત્વાર્થ વગેરે સૂત્રની અંદર સાંકેતિક રૂપે બતાવવામાં આવેલું છે. વિસ્તારથી તત્વાર્થ સૂત્રની પુસ્તકો વગેરેની અંદર એનું વિશેષ વર્ણન પણ બતાવવામાં આવેલું છે. મનુષ્ય રહે છે ક્યાં? એ લવણ સમુદ્ર આદિ ના છેડે કિનારે વિવિધ દ્વીપોની અંદર આ મનુષ્ય રહેલા હોય છે. અને ઘણા બધા પરમાધામી દેવો હોય છે એટલે આવા ઘણા બધા અંડગૌલિક મનુષ્યો પણ હોય, બરાબર ને? આપણું શાસ્ત્ર જેમ આ લોકોમાં બાઇબલ છે એવી રીતે આપણામાં આગમ છે, રાઈટ? આપણા જીન શાસનની અંદર આ આગમો છે. આગમોમાં પ્રધાન એવો આચારાંગ, આમ તો મૂળ દ્વાદશાંગી, જે ગણધર ભગવંતો જે રચના કરે એ દ્વાદશાંગી કહેવાય. જે આચારાંગ, સૂત્રકૃતાંગ વગેરે જે 11 અંગો અત્યારે ઉપલબ્ધ છે અને જે 12મું અંગ દ્રષ્ટિવાદ છે એ અત્યારે ઉપલબ્ધ નથી, તો આ દ્વાદશાંગી 12 અંગોની રચના ગણધર ભગવંતો કરે છે. એના પછી ગણધર ભગવંતોના શિષ્યો, આચાર્ય ભગવંતો વગેરે એના પછી એને એનો વિસ્તાર કરી અને એની એના ઉપર કોમેન્ટરી, ટીકાઓ વગેરે રચી અને 45 આગમો કે એનાથી વધારે આગમો પણ અમુક સમયની અંદર હાજર હોય છે. વર્તમાનમાં 45 આગમો કહેવાય છે, પણ એ બધા જ આગમોમાં મુખ્ય આ દ્વાદશાંગી એટલે આ 12 અંગો એ મુખ્ય છે, એ બધાનો સ્ત્રોત છે.
તો કોઈને ક્યારે પણ કોઈ લાઈક મને કોઈ પૂછે કે તમારામાં શાસ્ત્ર કયું છે, અમારામાં બાઇબલ છે, તો પછી આઈ જસ્ટ સે આગમ. ધેટ્સ ધ રાઈટ વર્ડ, રાઈટ? યા, આગમ. આગમ એટલે આપ્ત પુરુષો દ્વારા લખાયેલ, દ્વારા અપાયેલા વચન, એને આગમ કહેવાય. એટલે એ એની અંદર કલેક્ટિવલી બધું જ આવી જાય. દ્વાદશાંગીએ આવી જાય, ને કલ્પસૂત્રાદિએ આવી જાય, ને દિગંબરના ગ્રંથો પણ એની અંદર સમાઈ જાય. બધું જ એની અંદર સમાઈ જાય. આપ્ત પુરુષો દ્વારા બતાવેલું, આપણે જેને માન્ય કરીએ છીએ, આપણા જે ઈષ્ટ પુરુષ છે, એ ઈષ્ટ પુરુષો દ્વારા અપાયેલા જે શબ્દો છે એને આગમ કહેવાય. કોઈને કઈ ક્વેશ્ચન હવે? થેન્ક યુ. બધા જય જિનેન્દ્ર, જય જિનેન્દ્ર, બધા સ્ટે સેફ, સ્ટે સેફ, બધા સાથમાં રહેજો. ઘણું બધું જાણવા મળ્યું. પ્રણામ. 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 શશિકાંતભાઈ ને બધા પ્રણામ. જય જિનેન્દ્ર. દર્શનાબેન, દિલીપભાઈ સાથમાં છો?